जय सियाराम मित्रों। आखा वर्ल्ड में जेનું નામ ફેમસ છે એવા પોપટભાઈ આહિરને મારા લાખલા વંદન છે। કારણ કે જે મન બુદ્ધિ હોય, રોડા રખડતા હોય, વૃદ્ધ હોય, એનું કોઈ ધડો ના કરતું હોય, એને પકડીને પોપટભાઈ આહિર એના આશ્રમે લઈ જાય છે અને એમના વાળ કટિંગ કરીને નવરાએ ધોઈને સાફ કરીને એને જમવાનું આપે છે, વત્તા એમના આશ્રમે રાખે છે અને એને पूरी सगवड़ आपे छे। एमने मारा लाखला वंदन छे। दिमाग में कुछ मेरी बातें घुस रही है। दोस्तों अभी हम सूरत में हैं और सूरत पांडेसरा एरिया में ये अंकल काफ़ी टाइम से यहाँ पे घूम रहे हैं और मानसिक रूप से भी बीमार है।